આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું। તો મિત્રો આપણે છેલ્લા 2 મિનિટ એક ટોપિક શીખીએ છીએ જેને આપણે આજે પાછો રિપીટ કરશું। એ ટોપિકનું નામ શું છે મિત્રો? કંજક્શન। શું નામ છે મિત્રો ટોપિકનું? કંજક્શન, જેને ગુજરાતીમાં શું કહીએ છીએ? સંયોજક। ગુજરાતીમાં શું કહીએ છીએ મિત્રો? સંયોજક। તો મિત્રો આજના ટોપિકની અંદર આપણે એવી ચર્ચા કરી હતી કે ભાઈ 3 પ્રકારના સંયોજક છે। ઘણા બધા પ્રકારના સંયોજક આવે છે, પણ અત્યારે આપણે નોર્મલી બેઝિક વસ્તુ જે શીખીએ છીએ તમારા 8મા ધોરણ માટે, એમાંથી પહેલો સંયોજક કયો છે? એન, બીજો કયો છે? ઓર, અને ત્રીજો કયો છે? બટ। ઓકે, ચાલો। એન નું બદલે શું થશે? અને। એન નું બદલે શું થાય? અને। મેં તમને આગળ શું કહ્યું હતું કે વાક્યમાં બે વસ્તુ અથવા વ્યક્તિના અલગ અલગ ગુણધર્મ આવે। વાક્યમાં બે વ્યક્તિ અથવા વસ્તુના અલગ અલગ ગુણધર્મ આવે અથવા તે વ્યક્તિના બે ગુણધર્મ આવે તો વાક્યમાં શું બોલાશે? અને। ખ્યાલ આવે છે? એક વ્યક્તિના બે ગુણધર્મ આવે અથવા એક ગુણધર્મ એક જ હોય પણ વ્યક્તિ કેવા હોય? બે, તો શું આવશે? એન। ચાલો, ત્યારબાદ બીજું કન્સ્ટ્રક્શન છે ઓર। ઓર નો મતલબ શું થાય? અથવા। ઓર નો મતલબ શું થાય મિત્રો? અથવા। તો જ્યારે કોઈ ઓપ્શન દર્શાવવાનો હોય, વિકલ્પ દર્શાવવાનો હોય, શું મિત્રો? ઓર નો મતલબ શું થાય? અથવા। તો જ્યારે કોઈ ઓપ્શન દર્શાવવાનો હોય અથવા વિકલ્પ દર્શાવવાનો હોય તો તમારા વાક્યમાં શું આવશે? ઓર। તમારા વાક્યમાં શું આવશે? ઓર। અને છેલ્લે આવે છે બટ। બટ નો મતલબ થાય પરંતુ, જે તમે આગળ પણ કીધું હતું। અને યાદ રાખજો મિત્રો કે બટ ક્યારે વપરાય? તો કે વિરોધાભાસ દર્શાવવા। બટ નો મતલબ શું થાય? પરંતુ ક્યારે દર્શાવે? વિરોધાભાસ દર્શાવવા। ચાલો મિત્રો, આની પહેલાના જે બે પીરિયડ છે આપણે કન્સ્ટ્રક્શન સોલ્વ કરતા આવ્યા છે। પહેલા પીરિયડમાં આપણે કદી 5 કન્સ્ટ્રક્શન સોલ્વ કર્યા હતા અને આગળના પીરિયડમાં 6 થી 10 11 કન્સ્ટ્રક્શન સોલ્વ કર્યા। આજે આપણે 12 થી 16 બીજા 5 કન્સ્ટ્રક્શન સોલ્વ કરી લઈએ। ઓકે, ચાલો। સૌથી પહેલા મિત્રો વાક્ય નંબર 12 જુઓ। શું લખ્યું છે? સ્મિતા ઇઝ ટોલ। શું લખ્યું છે મિત્રો? સ્મિતા ઇઝ ટોલ। બોલો, ટોલ નું ગુજરાતી ઊંચું। તો વાક્યનું ગુજરાતી શું થાય? સ્મિતા ઊંચી છે। બીજું, સ્મિતા ઇઝ બ્યુટીફુલ। બ્યુટીફુલ નો મતલબ મિત્રો સુંદર। બ્યુટીફુલ નો મતલબ શું થાય મિત્રો? સુંદર। તો બીજા વાક્યનું ગુજરાતી સ્મિતા સુંદર છે। બીજા વાક્યનું ગુજરાતી મિત્રો સ્મિતા સુંદર છે। તો બંને વાક્યમાં નામ એક જ છે, અહીંયા પણ સ્મિતા અને અહીંયા પણ સ્મિતા। હવે બંને નામ જે સરખા છે એના ગુણધર્મ અલગ અલગ છે। એક ટોલ છે ને એક બ્યુટીફુલ છે। બે ગુણધર્મ થઈ ગયા। ચાલો, આખો વાક્ય લખવું હોય તો શું લખશું આપણે? તો કે સ્મિતા ઇઝ ટોલ એન્ડ બ્યુટીફુલ। શું લખાશે મિત્રો આખું વાક્ય? સ્મિતા ઇઝ ટોલ એન્ડ બ્યુટીફુલ। મતલબ કે સ્મિતા સુંદર અને ઊંચી છે। સો સ્મિતા સુંદર અને ઊંચી છે। ઓકે, ચાલો તેનું વાક્ય। They ran fast। તેઓ ઝડપથી દોડ્યા। They ran fast એનું ગુજરાતી શું થાય મિત્રો? તેઓ ઝડપથી દોડ્યા। They could not catch the bus। તેઓ બસ પકડી શક્યા નહીં। તેઓ ઝડપથી દોડ્યા, તેઓ બસ પકડી શક્યા નહીં। તે વાક્યમાં મિત્રો વિરોધાભાસ કહેવાય કે કોઈ વ્યક્તિ ઝડપથી દોડે છે પરંતુ બસ પકડી શકતા નથી। તો વાક્યમાં શું આવશે? બટ। ચાલો, આ વાક્ય શું આવશે? તો કે they ran fast but they could not catch the bus। ઓકે મિત્રો, શું બોલાય ગુજરાતીમાં? તેઓ ઝડપથી દોડ્યા। શું બોલાય? તેઓ ઝડપથી દોડ્યા પરંતુ તેઓ બસ પકડી શક્યા નહીં। તો શું આવશે? બટ they could not catch the bus। ઓકે, ચાલો 14 વાક્ય। he will buy gold। તે સોનું ખરીદશે। he will buy gold એનું ગુજરાતી શું થાય? તે સોનું ખરીદશે। he will buy silver। silver એટલે શું થાય? ચાંદી। silver એટલે શું થાય? ચાંદી। તો તે સોનું ખરીદશે, તે ચાંદી ખરીદશે। તો મિત્રો આપણે વિકલ્પ આપી દઈએ।
કે તે સોનું અથવા ચાંદી ખરીદશે. શું મિત્રો? તે સોનું અથવા ચાંદી ખરીદશે. વાક્ય શું આવશે? તો કે he will buy. શું આવશે મિત્રો? he will buy. પહેલો ઓપ્શન કયો છે? ગોલ્ડ. અથવા બીજો ઓપ્શન કયો છે? સિલ્વર. ઓકે, પહેલો ઓપ્શન કયો છે મિત્રો? ગોલ્ડ. બીજો ઓપ્શન કયો છે? સિલ્વર. આખું વાક્ય શું બનશે? તો કે he will buy gold or silver. શું કહે એનું ગુજરાતી? તે સોનું અથવા ચાંદી ખરીદશે. શું કહે મિત્રો એનું ગુજરાતી? તે સોનું અથવા ચાંદી ખરીદશે. ચાલો. The doctor tried hard. ચાલો, try એટલે શું થાય? પ્રયત્ન કરવો, અને hard એટલે સખત. try એટલે શું થાય મિત્રો? પ્રયત્ન કરવો, અને hard એટલે શું થાય? સખત. બોલો ગુજરાતી. The doctor tried hard. ગુજરાતી શું થાય એનું? ડોક્ટરે સખત પ્રયત્ન કર્યો. શું થાય મિત્રો? ડોક્ટરે સખત પ્રયત્ન કર્યો. He could not save એટલે બચાવો, the patient એટલે દર્દી. તે દર્દીને બચાવી શક્યો નહીં. પહેલા વાક્યનું ગુજરાતી. The doctor tried hard મતલબ ડોક્ટરે સખત પ્રયત્ન કર્યો. He could not save the patient. તે દર્દીને બચાવી શક્યો નહીં. શું થાય મિત્રો? ડોક્ટરે સખત પ્રયત્ન કર્યો, તે દર્દીને બચાવી શક્યો નહીં. હવે મિત્રો આખું વાક્ય બોલવું હોય તો શું બોલાશે? કે ડોક્ટરે સખત પ્રયત્ન કર્યો પરંતુ તે દર્દીને બચાવી શક્યો નહીં. શું આવશે મિત્રો? The doctor tried hard. બરાબર? શું થાય ગુજરાતી? ડોક્ટરે સખત પ્રયત્ન કર્યો. પછી વાક્યમાં વચ્ચે શું લખવાનું? but he could not save the patient. શું થાય મિત્રનો મતલબ? પરંતુ તે દર્દીને બચાવી શક્યો નહીં. ચાલો, સૌ સાચું વાક્ય. The doctor tried hard but he could not save the patient. ચાલો. Amit is tall. શું લખ્યું છે મિત્રો? Amit is tall. Sunil is short. short નો મતલબ શું થાય મિત્રો? ટૂંકો. short નો મતલબ શું થાય? ટૂંકો. અને tall નો મતલબ શું થાય? ઊંચું. તો પહેલા વાક્યમાં શું બોલ્યા મિત્રો? અમિત કેવો છે? ઊંચો. સુનિલ કેવો છે? ટૂંકો. અમિત કેવો છે મિત્રો? ઊંચો. અને સુનિલ કેવો છે? ટૂંકો. બોલો, બંને વાક્ય વિરોધાભાસ છે. આ બંને વાક્યો મિત્રો વિરોધાભાસ છે. ચાલો, શું બોલશો આખું વાક્ય? તો કે ભાઈ અમિત કેવો છે? ઊંચો. તો શું આવશે? Amit is tall. શું આવશે? Amit is tall but Sunil is short. શું આવશે મિત્રો? but Sunil is short. તો આ રીતે દરેકમાં કન્જક્શન સોલ્વ થશે મિત્રો. તમારે ધ્યાન રાખવાનું છે કે દરેક વાક્ય શાંતિથી વાંચવાના, અને વાક્ય વાંચી લો ત્યારબાદ એને સોલ્વ કરવાના. ત્રણ વસ્તુ યાદ રાખજો. એન્ડ એટલે શું થશે? અને ઓર એટલે શું થશે? અથવા. અને બટ એટલે શું થશે મિત્રો? પરંતુ. ઓકે, આ વાક્ય મને વિનંતી છે કે નોટમાં લખી લેજો. આવતા પીરિયડમાં આપણે નવો ટોપિક પાછો શરૂ કરશું. ઓકે, ગુડ બાય.